स्वागत करू छू धोरण एक गणित जेमा चेप्टर नंबर त्रण सरवाड़ा जेमा आपणे अगाउना विडियो लेक्चर में सरवाड़ा विषय की माहिती मेळवी हती अने थोड़ूक अभ्यास कर्यो हतो। तो विद्यार्थी मित्रों आपणे त्यार पछी आगळ वधीए। तो विद्यार्थी मित्रों तमे तमारी पाठ्यपुस्तक पेन्सिल अने इरेजर साथे लई लो। सरस तो तमे साथे लई लीधुं हशे। तो आपणे सौ प्रथम थोड़ीक माहिती मेळवी लईए। तो विद्यार्थी मित्रों तमे स्क्रीन पर चित्र जोई शको छो जेमा बे बाउल छे जेमा एक बाउल में थोड़ाक दड़ा छे ज्यारे एक बाउल खाली छे। तो आपणे शुं कहीशुं तो एक बाउल में केटला दड़ा छे तो के छ दड़ा आप्या छे। तो माटे आपणे शुं लखीशुं तो के छ अंक में लखीशुं आ रीते। आ बाउल में केटला छे तो के छ दड़ा छे। अने विद्यार्थी मित्रों आ बाउल में केटला दड़ा छे सरस एक पण नहीं एने आपणे शुं कहीशुं अगाउना चेप्टर में आपणे शीखी गया एक पण नहीं एटले के शून्य। तो आपणे शुं लखवानुं छ वत्ता शून्य बराबर जवाब शुं आवशे कुल संख्या। कुल संख्या एटले के जवाब सरवाड़ो तो छ वत्ता शून्य बराबर शुं जवाब आवे तो के छ आवशे। आ बाउल में छ दड़ा छे ज्यारे आ बाउल में एक पण दड़ो नथी माटे छ वत्ता शून्य बराबर शुं आवशे तो के छ आवशे। तो आम कोईपण संख्यानो शून्य साथे सरवाड़ो करिए तो जवाब शुं आवशे तो के जवाब तेनी तेज संख्या मळे। तो आपणे त्यार पछी विद्यार्थी मित्रों आगळ अभ्यास शुरू करिए। तो विद्यार्थी मित्रों तमने तमारा पाठ्यपुस्तकमां पेज नंबर 53 पर तमे चित्रों आपेला छे ते चित्रों तमे स्क्रीन पर पण जोई शको छो अथवा तो तमे तमारी पाठ्यपुस्तकमां पण जोई शको छो जेमां सौ प्रथम तमने चित्र आप्युं छे जेमां सूचना शुं छे तो के बधा मळीने केटला। सूचना शुं छे बधा मळीने केटला एटले के कुल संख्या मेळववानी छे माटे शुं करवानुं छे सरवाळो। तो आपणे जोईए तो सौ प्रथम चित्र आप्युं छे तो के शर्टनुं चित्र छे। तो सौ प्रथम चोरसमां तो के छ शर्ट आप्या छे अने त्यार पछीना चोरसमां तो के बे शर्ट आप्या छे। तो छ वत्ता बे शर्ट तो केटला शर्ट थशे तो के आठ शर्ट थशे। तो विद्यार्थी मित्रों तमने ते पाठ्यपुस्तकमां आपेलुं छे। तो आपणे त्यार पछीनुं चित्र जोईए तो त्यार पछीनुं चित्र जोवा मळे छे ટામેટાનું। તો સૌ પ્રથમ ચોરસમાં કેટલા ટામેટા જોવા મળે છે સરસ કેટલા છે પાંચ। તો આપણે લખીએ તમારે પણ મારી સાથે લખતું જવાનું છે। સૌ પ્રથમ ચોરસમાં પાંચ ટામેટા છે ત્યાર પછીના ચોરસમાં કેટલા ટામેટા છે સરસ કેટલા છે એક પણ નહીં એટલે કે શૂન્ય છે। તો માટે આપણે શું લખીશું પાંચ વત્તા શૂન્ય તો જવાબ શું આવશે તો કે પાંચ આવશે। વિદ્યાર્થી મિત્રો તમે મણકા દોરીને પણ જવાબ મેળવી શકો છો આ રીતે પણ કરીએ અથવા તો તમને આ રીતે સીધી રીતનું આવડે તો તમે મણકા દોરીને પણ કરી શકો છો। તો આપણે ત્યાર પછીનું ચિત્ર જોઈએ તો ત્યાર પછીનું ચિત્ર છે કીડીનું। શેનું ચિત્ર જોવા મળે છે તો કે કીડીનું। તો વિદ્યાર્થી મિત્રો સૌ પ્રથમ ચોરસમાં કેટલી કીડી છે તો કે ચાર કીડી છે કેટલી છે તો આપણે શું લખીશું સૌ પ્રથમ ચોરસમાં તો કે ચાર અને ત્યાર પછીના ચોરસમાં તો કે બે જ કીડી છે તો ચાર વત્તા બે આપણને સૂચના શું આપી છે બધા મળીને કેટલા આપણે શું લખવાનું ચાર વત્તા બે તો કુલ કેટલા થશે તો કે ચારમાં બે ઉમેરીએ એટલે છ જવાબ આવશે। આ રીતે ન આવડે તો તમારે મણકા દોરીને કરવાનું છે વિદ્યાર્થી મિત્રો। તો તમે લખી નાખ્યું હશે તો ત્યાર પછીનું ચિત્ર જોવા મળે છે તો કે પાઠ્યપુસ્તકનું। તો સૌ પ્રથમ ચોરસમાં બે પાઠ્યપુસ્તક છે માટે શું લખીશું આપણે સૌ પ્રથમ ચોરસમાં બે લખવાના છે ત્યાર પછીના ચોરસમાં એક પણ પાઠ્યપુસ્તક નથી માટે શું લખીશું બે વત્તા શૂન્ય તો જવાબ શું આવશે સરસ શું આવશે તો કે બે આવશે। તો તમે લખી નાખ્યું હશે જો ન લખ્યું હોય તો
लखी नाखजो विद्यार्थी मित्रों वीडियो फरीथी जोईने। तो आपणे त्यार पछी आगळ वधीए तो त्यार पछी तमने पेज नंबर 54 पर पाछू आप्युं छे चित्र। तो ते चित्र तमे तमारी पाठ्यपुस्तकमां पण जोई शको छो अने स्क्रीन पर पण जोई शको छो। जेमां शुं कीधुं छे तो के बधा मळीने केटला, શું કીધું છે બધા મળીને કેટલા, જેમાં તમને સૌ પ્રથમ ચિત્ર આપ્યું છે બિલાડી અને ઉંદરનું। તો વિદ્યાર્થી મિત્રો સૌ પ્રથમ ચોરસમાં બિલાડીના હાથમાં કેટલા ફૂલ છે, તો કે ચાર ફૂલ છે। કેટલા ફૂલ છે બિલાડીના હાથમાં, ચાર ફૂલ, વત્તા ઉંદરના હાથમાં કેટલા ફૂલ છે, તો કે ત્રણ ફૂલ છે। તો ચાર વત્તા ત્રણ બરાબર કુલ કેટલા ફૂલ થયા, તો કે સાત ફૂલ થયા। તો આમ તમે ચિત્રમાં ફૂલદાનીમાં કુલ સાત ફૂલ જોઈ શકો છો। તો ત્યાર પછી તમને પાછું બીજું એક ચિત્ર આપ્યું છે, તો તે ચિત્ર તમે જોઈ શકો છો જેમાં સૌ પ્રથમ ચોરસમાં કેટલા ગલુડિયા આપ્યા છે વિદ્યાર્થી મિત્રો, તો કે ચાર ગલુડિયા આપ્યા છે। તો આપણે શું લખીશું, તમારે પણ મારી સાથે લખતા જવાનું છે। તો આપણે લખીએ સૌ પ્રથમ ચોરસમાં ચાર ગલુડિયા દૂધ પી રહ્યા છે, માટે શું લખીશું, અંકમાં ચાર લખવાના છે। ત્યાર પછીના ચોરસમાં કેટલા ગલુડિયા છે, સરસ, કેટલા છે, બે છે, માટે અહીંયા શું લખીશું, તો કે બે। અને આપણને સૂચના શું આપી છે, તો કે બધા મળીને કેટલા, બધા મળીને કેટલા એટલે કે સરવાળો કરવાનો છે। તો આપણે સરવાળાની નિશાની કરીશું, તો ચાર વત્તા બે બરાબર કેટલા થાય, તો કે છ થશે। તો તમને આ રીતે ન આવડે તો તમે આ રીતે મણકા દોરીને પણ કરી શકો છો। તો આપણે ગણીએ એક બે ત્રણ ચાર પાંચ અને છ, તો કેટલો જવાબ આવ્યો, તો કે છ જવાબ આવ્યો। તો આમ તમે લખી નાખ્યું હશે। તો ત્યાર પછીનું ચિત્ર જોવા મળે છે બાળકોનું। તો વિદ્યાર્થી મિત્રો સૌ પ્રથમ બાળકના હાથમાં કેટલી લખોટી છે, સરસ, કેટલી છે, ચાર છે। તો આપણે સૌ પ્રથમ ખાનામાં શું લખવાનું છે, અંકમાં ચાર લખવાના છે। અને ત્યાર પછીના બાળકના હાથમાં કેટલી લખોટી છે, ખૂબ જ સરસ, કેટલી છે, ચાર। તો આપણે શું લખીશું, બીજા ખાનામાં પણ અંકમાં ચાર લખીશું। અને સૂચના શું હતી, બધા મળીને કેટલા એટલે શું કરવાનું છે, તો કે સરવાળો કરવાનો છે। તો આપણે જોઈએ ચારમાં ચાર ઉમેરીએ તો કેટલા થાય, તો એક બે ત્રણ ચાર, એક બે ત્રણ અને ચાર, તો કુલ કેટલા થયા, તો કે એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ થયા। તો જવાબ શું આવશે, ચાર વત્તા ચાર બરાબર આઠ જવાબ આવશે। તો તમે મારી સાથે લખી નાખ્યું હશે વિદ્યાર્થી મિત્રો, જો ન લખ્યું હોય તો વિડીયો ફરીથી જોઈને લખી નાખજો। વિદ્યાર્થી મિત્રો આપણે ત્યાર પછી આગળ વધીએ, તો ત્યાર પછી શું જોવા મળે છે સામેના પેજ ઉપર, તો કે સરવાળા, શું કીધું છે, સરવાળા। તો આપણે જોઈએ તો સૌ પ્રથમ તમને આપી છે સંખ્યા બે વત્તા ત્રણ, કઈ સંખ્યા આપી છે, તો કે બે વત્તા ત્રણ, તો શું જવાબ આવશે, તો કે પાંચ જવાબ આવશે। બેમાં ત્રણ ઉમેરીએ તો કેટલા થાય, તો કે પાંચ થાય। તો આપણે મણકા દ્વારા પણ સમજ મેળવીએ, બે વત્તા ત્રણ, એક બે ત્રણ ચાર અને પાંચ, તો જવાબ શું આવશે, પાંચ। તો આ આપણે આડી રીતે સરવાળો કર્યો, તેવી જ રીતે આપણે ઊભી રીતે પણ સરવાળો કરી શકીએ છીએ। આ જ સંખ્યાનો આપણે ઊભી રીતે સરવાળો કરીએ, તો જોઈએ બે વત્તા ત્રણ, બે વત્તા ત્રણ, તો શું કરવાનું છે, તો સૌ પ્રથમ બે અંક આપ્યો છે માટે બે મણકા દોરીએ, ત્યાર પછી ત્રણ અંક છે માટે ત્રણ મણકા દોરીશું, તો કુલ મણકા કેટલા થયા, તો કે એક બે ત્રણ ચાર અને પાંચ મણકા થયા। તો જવાબ શું આવશે, તો કે પાંચ આવશે। તો આમ આ આપણે આડી રીતે સરવાળો કર્યો હતો અને આ છે ઊભી રીતે, તો આમ બંનેનો જવાબ કેવો આવે, તો કે સરખો જ આવે। તો તમને ત્યાર પછી નીચે થોડા દાખલા આપ્યા છે, તો આપણે તે જોઈએ। તો ત્યાર પછી તમને સંખ્યા આપી છે, તો કે ચાર વત્તા
बे कई संख्या आपी छे तो के चार वत्ता बे तो शू आवशे तो के एक बे त्रण अने चार वत्ता एक अने बे तो कुल मणका केटला थया तो के एक बे त्रण चार पांच अने छ थया तो अहीं शू लखवानुं छे जवाब तो के छ आवशे तो आपणे ऊभी रीते पण ते ज सरवाळो करीए तो चार वत्ता बे तो जवाब शू आवशे एक बे त्रण चार वत्ता एक अने बे तो जवाब शू आवे तो के छ आवशे तमे विद्यार्थी मित्रों मारी साथे लखी नाख्यू हशे तो त्यार पछीनी संख्या जोवा मळे छे तो के पांच वत्ता एक पांच वत्ता एक तो केटला थशे तो के एक बे त्रण चार अने पांच वत्ता एक मणको तो कुल केटला मणका थया तो के छ मणका थया तो जवाब शू आवशे तो के छ आवशे आपणे आज संख्यानो ऊभी रीते सरवाळो करीए तो जोईए तो के पांच वत्ता एक तो केटला थशे तो के छ जवाब आवशे તમે મારી સાથે લખતા જજો તો ત્યાર પછીની સંખ્યા જોવા મળે છે તો કે ત્રણ વત્તા છ શું છે સંખ્યા તો કે ત્રણ વત્તા છ તો શું જવાબ આવે તો આપણે મણકા દોરીએ જે વિદ્યાર્થીને સીધો જવાબ આવડે તે પણ લખી શકે છે તો આપણે ગણીએ તો કે એક બે ત્રણ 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 અંક આપ્યા છે માટે ત્રણ મણકા દોરીએ ત્યાર પછી છ છે માટે છ મણકા દોરીશું તો છ વત્તા ત્રણ જવાબ શું આવશે તો કે નવ આવશે તો આમ આપણે આ આડી રીતે સરવાળો કર્યો હવે આપણે જોઈએ ઊભી રીતે તો શું કરવાનું છે તો સંખ્યા છે ત્રણ વત્તા છ તો આપણે સૌ પ્રથમ ત્રણ મણકા દોરીએ ત્યાર પછી છ મણકા દોરીએ તો જવાબ કેટલો આવશે તો કે નવ આવશે તો આમ આડી રીતે સરવાળો કરીએ કે ઊભી રીતે સરવાળો કરીએ બંનેનો જવાબ કેવો આવશે તો કે એક સરખો જ આવશે તો આપણને ત્યાર પછીની સંખ્યા આપી છે તો આપણે તે સંખ્યા જોઈએ તો ત્યાર પછીની સંખ્યા તમને આપી છે તો કે સાત વત્તા શૂન્ય શું સૂચના આપી છે તો તમે જાતે પ્રયત્ન કરો સૂચના શું છે તો કે સાત વત્તા શૂન્ય તો જવાબ શું આવશે તો આપણે ગણીએ એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત મણકા વત્તા શૂન્ય છે એટલે કે એક પણ નહીં માટે શું લખીશું તેની તે જ સંખ્યા આવશે તેવી જ રીતે આપણે ઊભો સરવાળો કરીએ તો કે સાત વત્તા શૂન્ય તો જવાબ શું આવશે તો કે સાત આવશે તો આમ ત્યાર પછીની સંખ્યા આપણને આપી છે તો કે ઝીરો વત્તા નવ તો આપણે ગણીએ તો ઝીરો વત્તા નવ તો ઝીરો છે એટલે એક પણ મણકું નથી દોરવાનું ત્યાર પછી તમને આપી છે નવ અંક તો આપણે નવ મણકા દોરીએ તો શું આવશે જવાબ તો કે નવ આવશે તો તમે લખી નાખ્યું હશે મારી સાથે તો આપણે ત્યાર પછી આ આડો સરવાળો કર્યો આપણે ઊભો સરવાળો પણ કરી શકીએ તો કે ઝીરો વત્તા નવ તો શું જવાબ આવે વિદ્યાર્થી મિત્રો તો તેની તે જ સંખ્યા જવાબમાં આવશે આમ આટલું તમે લખી નાખ્યું હશે જો ન લખ્યું હોય તો વિડીયો ફરીથી જોઈને લખી નાખજો આમ આજના દિવસ માટે બસ આટલું જ નેક્સ્ટ લેક્ચરમાં ફરી મળીશું ત્યારે આગળનો અભ્યાસ